નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? તમારા માટે એક સરસ મજાનો ટોપિક લઈને આવ્યો છું. વિદ્યાર્થી મિત્રો, હું છું મિસ્ટર કે ખાસ કરીને અત્યારે જે કોમ્પિટિટિવ એક્ઝામનો જમાનો છે, ઘણા બધા વિદ્યાર્થીઓ છે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હોય છે. હવે એ એક્ઝામની અંદર ખાસ કરીને ગ્રામરની અંદર, અંગ્રેજી ગ્રામરની અંદર અમુક ટોપિક્સ પૂછાતા હોય છે. એ ટોપિક્સને રિલેટેડ હું તમારા માટે એક લેક્ચર લઈને આવ્યો છું. અને એ ટોપિકની અંદર આજે હું તમને શીખવવાનો છું નાઉન્સ. નાઉન્સ એટલે નામ. વિદ્યાર્થી મિત્રો, આ છે તમારા લોકોને એક ગુણની અંદર પૂછાતું હોય છે કોમ્પિટિટિવ એક્ઝામની અંદર, ખાસ કરીને જે ટાટ છે, ટેટ છે, બરાબર, એની લેવલમાં પૂછાય છે. જે બીજી અધર એક્ઝામ છે એમાં પણ કામ લાગશે. તો જોઈએ મારી સાથે. જો વિદ્યાર્થી મિત્રો, નાઉન એટલે શું થાય? વિદ્યાર્થી મિત્રો, નાઉન એટલે નામ, સંજ્ઞા કે નામને બદલે વપરાતો શબ્દ છે. બરાબર? એ નાઉનના પ્રકાર કેટલા છે, કયા છે, કયા પ્રકારની અંદર કેવા ટોપિક્સ આવે છે, એ બધું તમને હું શીખવાડીશ. બરાબર? ધ્યાન આપો. નાઉનના મુખ્ય 5 પ્રકાર છે વિદ્યાર્થી. કેટલા છે? 5. એમાંનો પહેલો પ્રકાર છે પ્રોપર નાઉન. વિદ્યાર્થી મિત્રો, પ્રોપર નાઉન કહેવાય કોને? એને ગુજરાતી થાય વિશેષ નામ અથવા સંજ્ઞાવાચક નામ. ખાસ કરીને કોઈ વ્યક્તિનું નામ હોય. બરાબર? જો અહીંયા તમને શીખવાડ્યું છે. કોઈ પણ પુરુષ, સ્ત્રી, ગામ, શહેર, નદી, અખાત, મહાસાગર, વર્તમાનપત્ર તેમજ પોતાનું ખાસ નામ હોય તો તેને પ્રોપર નાઉન કહેવાય. વિદ્યાર્થી મિત્રો, જો તમને ઉદાહરણની અંદર તમને એક વાક્ય પૂછે, વાક્યની અંદર જો આમાંથી કોઈ એક શબ્દ દેખાય, પુરુષનું નામ હોય, સ્ત્રીનું નામ હોય, કોઈ ગામ હોય, શહેર હોય, દેખાય છે વિદ્યાર્થી મિત્રો? આમાંથી જો કોઈ એક નામ હોય તો એ નામને કહેવાય છે પ્રોપર નાઉન. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? પણ આપણે બધાને ખબર છે કે બાળકને ઉપદેશ નહીં, ઉદાહરણ જોઈએ તો ભલે આપણે બાળક નથી, પણ આપણે ઉદાહરણ દ્વારા સમજીએ તો ખ્યાલ આવે. શું કહ્યું તમારું? ઓકે, જો જય ઇઝ અ ક્લેવર બોય. જય છે ક્લેવર એટલે હોશિયાર છોકરો છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જો પુરુષનું નામ, સ્ત્રીનું નામ આવ્યું કઈ? યસ, શું આવ્યું? જય. દેખાય છે તમને વિદ્યાર્થી મિત્રો? ખ્યાલ આવ્યો છે? જય દેખાય છે તમને? તો જય નામ આવ્યું ને, ખાસ નામ છે. તો અહીંયા આ વાક્યની અંદર એમ તમને પૂછે કે ભાઈ પ્રોપર નાઉન કયું છે, જણાવો. ફટાકે જો આવડે કે નહીં? જય. એવી જ રીતે જો અહીંયા અમદાવાદ લખ્યું, એ કોઈ અમદાવાદ તો એ ગામનું, શહેરનું નામ છે કે નહીં? ખ્યાલ આવ્યો? તો એ છે એ તમારું પ્રોપર નાઉન થઈ ગયું. તમને પૂછે તો હવે ખ્યાલ આવવો જોઈએ વિદ્યાર્થી મિત્રો. આને છે તે નોટ્સમાં લખી લેજો અને રેડી કરી લેજો. બીજું છે, બીજો નાઉનનો પ્રકાર છે કોમન નાઉન. કોમન નાઉન એટલે થાય સામાન્ય અથવા જાતિવાચક નામ. હા, એ જાતિવાચક નામ છે એક થી વધારે હોય વિદ્યાર્થી મિત્રો, સમૂહ હોય. આ તો એક જ હોય કોઈ, કારણ કે અહીં જો જય છે એક જ છે. બરાબર? એવી રીતે તો જય ક્યાં વપરાય છે? એક જ વર્ગના પ્રાણી, પદાર્થ કે વસ્તુ એક સરખી રીતે લાગુ પાડી શકાય તેવા નામને કોમન નાઉન કહેવાય. બધા આખા જાતિનો સમૂહ હોય. ધારો કે આપણે છે ઘણા બધા સમૂહ હોય, જેમ કે હિન્દુ સમાજ છે, બરાબર, આપણે કોઈ પણ વસ્તુ છે એનો આખો સમૂહ હોય, પ્રાણીઓનો આખો સમૂહ હોય, તો એ જે નામ આવે એને કહેવાય કોમન નાઉન. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? ઉદાહરણ દ્વારા સમજીએ. જો ધીસ ઇઝ અ ટેબલ. આ ટેબલ છે. જો ટેબલ વિદ્યાર્થી મિત્રો સમૂહ થઈ ગયો. ખ્યાલ આવ્યો? તો આ ટેબલ છે એ કયું નાઉન થાય છે તમારું? કોમન નાઉન. એવી રીતે ક્રિશ ઇઝ અ ગુડ બોય. બોય એટલે છોકરો. જો છોકરાનો આખો સમૂહ થઈ ગયો. અહીંયા તમને એમ કીધું પ્રોપર નાઉન કયું થાય, તો તમે કહેશો ક્રિશ, કારણ કે એ તમારું પુરુષનું નામ છે. પણ અહીંયા તમને એમ કીધું કોમન નાઉન શું છે, તો તમારે કેવું પડે? બોય, કારણ કે સમૂહ થઈ ગયો, છોકરાઓનો સમૂહ. બોય એટલે શું થાય? છોકરો. એવી રીતે ઇટ ઇઝ અ રેડ પેન. આ લાલ પેન છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા પેન છે એ આખો સમૂહ થઈ ગયો. પેનની અંદર કેટલી બધી પેન આવશે? ખ્યાલ આવ્યો? તો આ પેન છે એ તમારું કયું નાઉન થશે? કોમન નાઉન. ખ્યાલ આવો વિદ્યાર્થી મિત્રો? 2 પ્રકારનું તમને શીખવાડી દીધા છે, બીજા 3 છે એ શીખવાડું છું. બનાવ્યો મારી સાથે? જો વિદ્યાર્થી મિત્રો, ત્રીજું નાઉનનું નામ છે કલેક્ટિંગ નાઉન. કલેક્ટિંગ એટલે જથ્થો, બરાબર, ભેગું કરવું એમ કહી શકાય. એટલે જથ્થાવાચક, સમૂહવાચક જે હોય, સમૂહ હોય જેનો જથ્થો હોય, બરાબર, એવા નામને આપણે કલેક્ટિંગ નાઉન કહી શકાય. હવે જનરલી એની ડેફિનેશન જોઈએ આપણે, વ્યાખ્યા, તો વધારે ખ્યાલ આવે. જો કોઈ પણ વસ્તુ કે વ્યક્તિના સમૂહને ઉલ્લેખ કરવા માટે વપરાતા નામને
કોનો સમૂહ કીધો? કોઈ પણ વસ્તુ હોય, વ્યક્તિ હોય, એના સમૂહને શું કહેવાય? જથ્થાવાચક નામ. જેમ કે શિક્ષક ગણ, તો શિક્ષકોનો સમૂહ થયો. ડોક્ટરોનો સમૂહ, તો ડોક્ટરનો સમૂહ થયો. ખ્યાલ આવે છે? ચાવીઓ, તો એ ચાવીઓનો જૂથિયું કહેવાય આખું. તો એ બધા જે જૂથ આવ્યા એને કહેવાય શું કહેવાય? કલેક્ટિવ નાઉન. વિદ્યાર્થી મિત્રો ઉદાહરણ જુઓ. દાખલા તરીકે ધીસ ઇઝ અ ગ્રુપ ઓફ ડોક્ટર. જો ગ્રુપ આવે તો જે ગ્રુપ દેખાય ને તમારે કયું નાઉન થશે? કલેક્ટિંગ નાઉન. બરાબર છે. માય કીઝ આર લોસ્ટ. મારી ચાવીઓ ખોવાઈ ગઈ. તો ચાવીઓ સમૂહ છે, ચાવીઓનો સમૂહ. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? તો એને છે તમે કયું નાઉન કહેશો? કલેક્ટિંગ નાઉન. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? ઓકે. નેક્સ્ટ નાઉન શું છે? મટીરીયલ નાઉન. વિદ્યાર્થી મિત્રો આ તો તમને બધાને ખ્યાલ આવે. મટીરીયલ એટલે એનું ગુજરાતી છે દ્રવ્યવાચક. દ્રવ્યવાચક એટલે કે જે પ્રવાહી હોય. પ્રવાહી હોય એને તમે ગણી ન શકો, માપી ન શકો. માપી તો શકાય, ગણી ન શકાય. બરાબર? કે એટલું લીટર. હા, તો હિસાબ કેવી તો લીટર તો ગણી શકાય, પણ એ લીટર ગણો તમે. એની અંદર દૂધ કેટલું છે એ આપણે ગણી શકીએ નહીં. પાણી કેટલું છે એ ગણી શકીએ નહીં. આ દુનિયામાં કેટલું પાણી છે? તો કે ભાઈ 4 પાણી છે. એમ ગણી શકાય? ના ગણી શકાય. ખ્યાલ એવો? જોવાય. એ વસ્તુને ગણી ન શકાય પરંતુ તેનું વજન કરી શકાય, માપી શકાય તેવા પદાર્થને દ્રવ્યવાચક નામ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો જો દાખલા તરીકે સિલ્વર ઇઝ અ વેરી કોસ્ટલી. જો અહીંયા સિલ્વર છે એને તમે ગણી શકો? ના ગણી શકો ને? હા, પણ માપી શકાય કે એટલા કિલો થયું, એટલા ગ્રામ થયું. ખ્યાલ આવે છે? તો આ સિલ્વર છે એ તમારું કયું નામ થઈ ગયું? મટીરીયલ નામ. હવે જો રાઈસ ઇઝ અ ગ્રોન ઇન પંજાબ. પંજાબની અંદર રાઈસ છે એ ઉગે છે. રાઈસ એટલે ચોખા. ચોખાને તમે ગણી ના શકો, પણ હા એનું વજન કરી શકો. 1 કિલો, 2 કિલો, 3 કિલો. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? તો આ જે રાઈસ છે ને, રાઈસ એને કહેવાય મટીરીયલ નાઉન. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? ઓકે. છેલ્લું તમારું નાઉન છે જો એબ્સ્ટ્રેક્ટ નાઉન. ભાવવાચક નામ. હવે ભાવ છે વિદ્યાર્થી મિત્રો તમે જોઈ ન શકો. ભાવ એટલે રીંગણાનો ભાવની વાત નથી કરતા આપણે. બરાબર? ભાઈ આનો ભાવ તો આપણે સાહેબ જોઈ શકીએ. બના હા, ભાવને જોઈ શકાય તમે? સાંભળી શકો. શું કીધું? કોઈ પણ નામ કે જેને પ્રત્યક્ષ રીતે જોઈ ન શકાય પરંતુ માત્ર અનુભવી શકાય તેવા નામને ભાવવાચક કહેવાય. જેમ કે પ્રેમ. હવે પ્રેમને તમે અનુભવી શકો, બરાબર, પણ એને જોઈ ન શકાય, એને માપી ન શકાય. હા, તમે કહી શકાય તો ભાઈ તું કે હું એને ફલાણો પ્રેમ કરું છું. ખબર કઈ રીતે ઉદાહરણ? હું એને 2 કિલો પ્રેમ કરું છું. કોઈ દી ગણી શકાય? મને 3 કિલો દુઃખ પીડ્યું. ગણી શકાય? ના ગણી શકાય. તો એવા નાઉનને કહેવાય એબ્સ્ટ્રેક્ટ નાઉન. વિદ્યાર્થી મિત્રો ખ્યાલ જેને ગણી ન શકાય. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? તે 3 કિલો પ્રામાણિક છે. જો પ્રામાણિકતાને ગણી શકાય? ના ગણી શકાય. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? તો એબ્સ્ટ્રેક્ટ નાઉન છે એને કહેવાય ભાવવાચક નામ. એની આપણે વ્યાખ્યા જોઈ ગયા છે. એના ઉદાહરણ છે હું તમને નેક્સ્ટ સ્લાઇડ ની અંદર બતાવું છું. જોવાનું. જો વિદ્યાર્થી મિત્રો છેલ્લો આપણે નાઉન શીખ્યા હતા એબ્સ્ટ્રેક્ટ નાઉન. બરોબર? એ એબ્સ્ટ્રેક્ટ નાઉનના ઉદાહરણ તમને શીખવાડ. દાખલા તરીકે હોનેસ્ટી ઇઝ ધ બેસ્ટ પોલિસી. પ્રામાણિકતા છે એ સૌથી સારામાં સારી ડહાપણની નીતિ છે. તો હોનેસ્ટી વિદ્યાર્થી મિત્રો પ્રામાણિકતા ગણી શકાય તમે એમને? 3 કિલો, 5 કિલો, 8 કિલો, 20 કિલો ગણી શકાય? નહીં. બરોબર? We have seen goodness in him. અમે તેનામાં સારાપણું જોયું છે. વિદ્યાર્થી સારાપણું છે એ તમે ગણી શકો? નહીં ને? કયો નાઉન થશે? એબ્સ્ટ્રેક્ટ નાઉન. વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવ્યો તમને? હવે તમારા માટે હું એક આમ ગણો તો ગેમ્સ કહો તો ગેમ્સ અને હોમવર્ક કહો તો હોમવર્ક. વિદ્યાર્થી મિત્રો હોમવર્ક આવે ને તો તમારે મોઢું પડી. ના, જસ્ટ સ્માઇલ ઇટ. ઓલવેઝ કીપ સ્માઇલિંગ. વિદ્યાર્થી મિત્રો હંમેશા હસતા રહો, બીજાને હસાવતા રહ્યો. એ જ જિંદગી છે. તો હોમવર્ક આપ્યા છે, ટેન્શનની વાત નથી. તમને કેટલું આવ્યું છે એનું ખ્યાલ આવી જાય તમને. બરાબર? અહીંયા મેં અમુક જગ્યાએ વાક્ય આપ્યા છે 6, એની નીચે અંડરલાઈન કરી છે. એ અંડરલાઈન કરેલો ભાગ છે ને, દેખાય તમને? એ કયો નાઉન દેખાડે છે એ તમારે છે લખવાનું રહેશે. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? આના જવાબ છે હું ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મૂકી દઈશ, જેથી કરીને તમને ખ્યાલ આવે. પણ સોલ્વ કરજો અચૂક. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? હું છું મિસ્ટર કે વિદ્યાર્થી મિત્રો. અમારી ચેનલ પર તમે નવા હોવ તો એ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સુધી એને શેર કરી દેજો.
ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ચાલો મળીશું નવા જ લેક્ચરમાં. બાય બાય.